ઘરે બનાવો અમૂલ્ય ઔષધ. ભૂતકાળની અંદર આપણે હરડે કેવી રીતે ઘરે બનાવી શકીએ અને તેની કેટલી બધી મેડિસિન પ્રોપર્ટી છે જે આપણા માટે ખૂબ જરૂરી છે સ્વસ્થ રહેવા માટે અને આવેલી સમસ્યાઓથી નિજાત મેળવવા માટે. તેની ભૂતકાળમાં આપણે વિસ્તારથી હરડે વિશે વાત કરી હતી. આજે એક એવી મેડિસિન પ્રોપર્ટીની વાત કરવાની છે જે નાના બાળકોના આરોગ્ય સાથે સંકળાયેલી છે. જે લોકોના ઘરની અંદર 6 મહિનાથી મોટા અને 14 વર્ષથી નાના બાળકો છે, આવા તમામ પરિવારોએ આ મેડિસિન અચૂક બનાવવી જોઈએ. કારણ કે બાળકના શરીરનો જે મોટા ભાગનો વિકાસ છે એ આ સમય દરમિયાન થઈ જતો હોય છે, પછી એ શારીરિક હોય કે બૌદ્ધિક હોય. આવા સમય દરમિયાન જો આ મેડિસિનનો ઉપયોગ સારી રીતે કરવામાં આવે તો બાળક અનેક સમસ્યાઓથી બચી શકતું હોય છે. અને એમાં સૌથી મહત્વનો મુદ્દો છે રોગ પ્રતિરોધક શક્તિ. આવનારા સમય દરમિયાન રોગચાળાનું વાતાવરણ 100% સર્જાવાનું છે અને એવા સમય દરમિયાન તમારું બાળક નિરોગી અને સ્વસ્થ રહી શકે એટલા માટે આ એક મેડિસિન જે છે તેનો અચૂક ઉપયોગ કરવો જોઈએ. તો પ્રથમ તો આપણે વાત કરીશું કે આ મેડિસિન તમે કેવી રીતે બનાવશો. 25 ગ્રામ નાગરમોથનો પાવડર લેવાનો છે, 25 ગ્રામ લીંડી પીપરનો પાવડર લેવાનો છે, 25 ગ્રામ કાકડા સિંગીનો પાવડર લેવાનો છે અને 15 ગ્રામ અતિ વિષની કળીનો પાવડર લેવાનો છે. ફરીથી રિપીટ કરીએ છીએ, 25 ગ્રામ નાગરમોથનો પાવડર, 25 ગ્રામ લીંડી પીપરનો પાવડર, 25 ગ્રામ કાકડા સિંગીનો પાવડર અને 15 ગ્રામ અતિ વિષની કળીનો પાવડર લેવાનો છે. આ તમે બધી વસ્તુનું કોમ્બિનેશન કરશો એટલે લગભગ તમારે તે 90 ગ્રામ જેટલો પાવડર થશે અને સારી રીતે ડબ્બી ભરીને મૂકી દેવાનો છે. કેવી રીતે ઉપયોગ કરવાનો છે તેની પણ વાત કરીએ. તમારા ઘરની અંદર જે કોઈ બાળકો 6 મહિનાથી મોટા છે, 14 વર્ષથી નાના છે, તેને આપણે 3 વિભાગમાં વહેંચી દઈશું. 6 મહિનાથી લઈને 3 વર્ષ સુધીના જે કોઈ બાળકો છે, આવા બાળકો માટે ચણાની દાળના દાણા જેટલો, ચણા જેટલો નહીં, ચણાની દાળના દાણા જેટલો આ પાવડર લેવાનો છે. તેની અંદર અડધી ચમચી મધ નાખવાનું છે, તેનો પેસ્ટ કરી દેવાનો છે અને આ પેસ્ટ સવારે, બપોરે, સાંજે, રાત્રે બાળકને ચટાડી દેવાનો છે. તો આ ડોઝ થયો 6 મહિનાથી લઈને 3 વર્ષ સુધીના બાળકો માટે. જે કોઈ બાળકો 3 વર્ષથી લઈને 9 વર્ષ સુધીના છે એવા લોકો માટે શું કરવાનું છે, સિંગદાણાનો જે દાણો હોય તેટલો પાવડર લેવાનો છે, 1 થી 2 ચમચી મધ નાખવાનું છે, સારી રીતે પેસ્ટ કરી દેવાનો છે અને આ પેસ્ટ જે તમે બનાવશો સવારે, બપોરે, સાંજે, રાત્રે બાળકને 4 વખત ચટાડવાનો છે. 3 વખત જમ્યા પછી ને 1 વખત રાત્રે સૂતા પહેલા. 9 વર્ષથી લઈને 14 વર્ષ સુધીના છે આવા બાળકો માટે અડધી ચમચી જેટલો, લગભગ 2 સિંગદાણા થાય એટલો પાવડર લેવાનો છે. 2 થી 3 ચમચી મધ નાખવાનું છે, સારી રીતે પેસ્ટ કરવાનો છે અને આ જે પેસ્ટ તૈયાર થયો છે સવારે, બપોરે, સાંજે જમ્યા બાદ અને રાત્રે સૂતા પહેલા ચટાડ દેવાનો છે. યાદ રાખવાનું છે, સવારે બનાવો છે, સાંજ સુધીમાં પૂરો કરી દેવાનો છે અને બીજે દિવસે નવો પેસ્ટ બનાવવાનો છે. તમારા ઘરની અંદર એ ફરીથી યાદ રાખો, 6 મહિનાથી લઈને 14 વર્ષ સુધીના તમામ જે બાળકો છે આવા તમામ બાળકો માટે આ મેડિસિન તમારે અચૂક ઉપયોગ કરવી જોઈએ. કારણ કે હવે આપણે વાત કરીશું તેના ફાયદા વિશે. આ મેડિસિનનો સૌથી મહત્વનો ફાયદો છે એ બાળકોની રોગ પ્રતિરોધક શક્તિ વધારે છે. કારણ કે આની અંદર જે મેડિસિન નાખવામાં આવી છે તેની અંદર રહેલા ઇન્ગ્રેડિયન્ટ જે છે એ વાયરલ સંબંધિત સમસ્યાઓથી રક્ષણ પૂરું પાડે છે. બાળક ક્લાસરૂમમાં હોય, કેટલા બધા બાળકો હોય, એની અંદર 2 થી 3 બાળકોને જ્યારે શરદી, ઉધરસ, કફ થાય છે ત્યારે મોટા ભાગના બાળકો એની ચપેટમાં આવી જતા હોય છે. કારણ કે એકને શરદી થાય અને છીંકો આવે એટલે વાતાવરણની અંદર એ વાયરસો મોટા પ્રમાણમાં ફેલાતો અને તેની અસર બીજા બાળકને પણ થતી હોય. પરંતુ જણાવેલી જે મેડિસિન જો તમે બનાવશો તો એ બાળકોની રોગ પ્રતિરોધક શક્તિ વધારે છે. કોઈ પણ બાળકનો જન્મ થાય અને 6 મહિના પછી એને અન્નપ્રાશન સંસ્કાર કરવામાં આવે, એટલે કે માતાના દૂધની સાથે સાથે એને બીજી બધી વસ્તુ પણ ભોજનમાં આપવામાં આવે. હવે એવા સમય દરમિયાન તેને તમે જે કઈ વસ્તુ ભોજન રૂપે આપો છો તેવી તમામ વસ્તુ એના સ્ટમક માટે, એના પેટ માટે બિલકુલ નવી છે. એના કારણે 6 મહિના પછી મોટા ભાગે બાળકના શરીરમાં ખૂબ પરિવર્તન આવતું હોય છે, બાળકની રોગ પ્રતિરોધક શક્તિ ઘટતી હોય છે અને જે કઈ ભોજન બાળકને તમે આપી રહ્યા છો તેનું સારી રીતે પાચન ન થવાના કારણે બાળકને વોમિટ સેન્સેશન આવવું, ઉલટી થવી અને ખાસ કરીને ઝાડા થવાની સમસ્યાઓ ખૂબ સર્જાતી હોય છે. તો આ મેડિસિન 6 મહિના પછી એટલા માટે શરૂ કરવાની છે કારણ કે 6 મહિના પછી બાળકને માતાના દૂધની સાથે સાથે બીજી જે કઈ વસ્તુ એના શરીરમાં ભોજન રૂપે તમે આપવાના છો તે વસ્તુ સારી રીતે પચી શકે, એની સપ્તધાતુઓ બની શકે. નાના બાળકોને જ્યારે દાંત આવવાનો શરૂઆત થાય ત્યારે પ્રત્યેક માતા પિતાઓ સામે ખૂબ મોટો પ્રશ્ન સર્જાતો હોય છે
કારણ કે એ સમય દરમિયાન બાળકના મોઢાની અંદર સલાઈવાનું સિક્રેશન ખૂબ મોટા પ્રમાણમાં વધી જતું હોય. આપણી સલાઈવાની અંદર એક નેચરલી કુદરતી તત્વ હોય છે જેને લાઇઝોઝાઇમ કહેવામાં આવે છે. હવે જ્યારે દાંત આવવાના છે ત્યારે બાળકના મોઢાની અંદર મોટા પ્રમાણની અંદર સલાઈવા બનતી હોય છે, અને સલાઈવા વધારે બનતી હોય તો શરીરની અંદર લાઇઝોઝાઇમનું પ્રમાણ પણ ખૂબ મોટા પ્રમાણમાં વધે, અને એના કારણે બાળકને તાવ આવે, ફીવર આવે, બાળકને ઝાડા થાય, આવી તમામ સમસ્યાઓ સર્જાય. અને એના કારણે બાળકનો વજન પણ ખૂબ સ્પીડથી ઘટવા લાગે. સ્પીડથી ઘટવા લાગે તો દૂરની વાત છે, પરંતુ બાળક ઘણી વખતે એટલી હદે પતલું થઈ જાય, હિમોગ્લોબિન ઘટી જાય કે બાળક પોતાની નેચરલી જે સૌંદર્ય છે, કુમાર્ય જે છે, કોમળતા છે, એ પણ ગુમાવે છે. જો તમે ઈચ્છતા હોય કે બાળકને દાંત આવવાને સાથે સાથે આવી સમસ્યાઓ જો ન સર્જાય તો જણાવેલ મેડિસિનનો ઉપયોગ આપણે જે ડોઝ નક્કી કર્યો છે તે પ્રમાણે જરૂર કરવાનું રાખો. 14 વર્ષથી નાનું જે કોઈ બાળક હોય તેના શરીરની અંદર કફની પ્રધાનતા વધારે હોય છે. એટલા માટે તમામ પરિવારજનોએ નોટ કર્યું હોય છે કે બાળક જ્યારે 14 વર્ષથી નાનું હોય તે સમય દરમિયાન તેને શરદી, ઉધરસ, કફ ખૂબ થતા હોય. જણાવેલી મેડિસિન જે છે એ શરીરની અંદર કફનું સંતુલન જાળવી રાખે છે અને શરદી, ઉધરસ, કફને આવતા પહેલા રોકે છે. આ મેડિસિનનો ઉપયોગ આપણે જરૂર કરવાનું રાખીએ. જે કોઈ બાળકોને સિઝન ચેન્જ થાય ને એના કારણે લોકો વારે બીમાર પડતા હોય, જેમ કે શિયાળો જાય અને ગરમીની શરૂઆત થાય, ખાસ કરીને વસંત ઋતુનો જે કઈ સમય છે એમાં બાળકો ખૂબ બીમાર પડતા હોય. એ સમય દરમિયાન શરદી, ઉધરસ, કફના પેશન્ટો ખૂબ વધતા હોય, અને ચોમાસું જાય અને શરદ ઋતુનો સમય આવે ત્યારે એ સમય દરમિયાન તાવની બીમારી ખૂબ વધતી હોય છે. તો વસંત ઋતુમાં શરદીની સમસ્યાઓ અને શરદ ઋતુમાં તાવની સમસ્યાઓ ખૂબ વધતી હોય છે. ત્યારે આવી સિઝન ચેન્જ થાય ને એ સિઝન બદલાવાના કારણે જે કઈ સમસ્યાઓ સર્જાવાની છે તેના ઉપર જો પૂર્ણ વિરામ લગાવવું હોય તો જણાવેલી મેડિસિનનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. જણાવેલી મેડિસિન બાળકોની પાચન શક્તિ વધારે છે, ખાસ કરીને એવા સમય દરમિયાન કે જ્યારે બાળકનું અન્નપ્રાશન સંસ્કાર કરવામાં આવે છે. હવે 14 વર્ષથી નાનું બચ્ચું જે કોઈ બાળક હોય એના શરીરની અંદર કફની પ્રધાનતા વધારે હોય છે, એટલે ઘણા ખરા માતા પિતાઓને પ્રશ્ન હોય છે કે અમારું બાળક ખાતું જ નથી, એને જબરજસ્તી ખવડાવવું પડે છે, અથવા તો જે કંઈ અમે ખવડાવીએ છીએ તેના શરીરને લાગતું જ નથી. તો જણાવેલી મેડિસિન પાચન દીપનનું કામ કરે છે, લીધેલું ભોજન પચાવે પણ છે, સાથે સાથે બાળકના શરીરની અંદર નેચરલી ભૂખ લાગવાના જે ગુણો છે એ ઊભા કરે છે. તો 14 વર્ષથી નાના જે કોઈ બાળકો છે તેના શરીરની અંદર ઓલરેડી કફનું પ્રમાણ વધારે હોય, એવા સમય દરમિયાન તેની પાચન શક્તિ નેચરલી મંદ હોવાની અને એના કારણે એ લોકોને ભૂખ લાગવાના જે લક્ષણો જે છે એ ઓછા નિર્માણ થવાના. તો આવી જે કઈ સમસ્યાઓ સર્જાય એના પહેલા 14 વર્ષથી નાના બાળકો માટે જણાવેલી મેડિસિનનો ઉપયોગ આપણે જરૂર કરીએ. વર્તમાન સમયની અંદર નાની ઉંમરના બાળકોમાં પણ વાળ ખરવાની સમસ્યા, વાળ સફેદ થવાની સમસ્યા ખૂબ સર્જાની છે. બાળકના શરીરની અંદર જ્યારે અતિ માત્રામાં પિત્ત વધે અથવા તો બાળકના શરીરની અંદર આયરનની ઉણપ થાય ત્યારે બાળકોને વાળની સમસ્યાઓ 100% સર્જાશે. તો જો તમે ઈચ્છતા હોય કે નાની ઉંમરે બાળકના વાળ સફેદ ના થાય અને જો તમે ઈચ્છતા હોય કે નાની ઉંમરે વાળ ખરવા જેવી સમસ્યાઓ છે એ ના ઊભી થાય તો 14 વર્ષથી નાના બાળકો માટે આ મેડિસિનનો ઉપયોગ જરૂર કરવો જોઈએ, ખાસ કરીને નાની બાળાઓ માટે. કારણ કે વાળ જે છે એ સ્ત્રીનું, માતાઓનું સૌંદર્ય છે, અને એ જ જો સારી રીતે સુંદર નહીં હોય, નાની ઉંમરે જો સફેદ થવા લાગશે તો એ બાળક બિચારું યુવા અવસ્થા સુધી પહોંચે ત્યાં સુધી એનું નેચરલી જે સૌંદર્ય છે તે ગુમાવી દેશે. તો જણાવેલી મેડિસિનનો ઉપયોગ જ્યારે કરો છો ત્યારે તે બાળકના શરીરની અંદર આયરનની જે ઉણપ છે એને પૂર્તિ કરે છે, અને સાથે સાથે પિત્ત વધવાની જે કઈ સમસ્યાઓ જે છે એના ઉપર પૂર્ણ વિરામ લગાવે છે. જણાવેલી મેડિસિન સપ્તધાતુના નિર્માણમાં ખૂબ મદદરૂપ થાય છે. આ જે સપ્તધાતુ બનવાની છે તેમાંની પ્રથમ ધાતુ એટલે કે રસ. રસ એટલે શું? તમે જે કંઈ ભોજન બાળકને કરાવ્યું છે પ્રથમ તો લિક્વિડ બની જશે, એનો રસ બની જશે, અને બીજા નંબરની ધાતુ બને છે એ રક્ત છે. આ બે જો ધાતુ સારી રીતે બની શકે તો બીજી બધી ધાતુઓ સારી જ બની શકશે. જણાવેલી મેડિસિન જે છે એ રસ ધાતુ અને રક્ત ધાતુ ઉપર ખૂબ સારી રીતે કામ કરે છે. તો જો તમે ઈચ્છતા હોય કે આ બે ધાતુ સારી રીતે બની શકે, અને ખાસ કરીને રક્ત ધાતુ, બાળકના શરીરની અંદર રક્ત ધાતુ સારી હશે તો એ જ્યારે યંગ થશે ત્યારે એને પિમ્પલ્સ જેવી સમસ્યાઓ, નાની ઉંમરે વાળ ખરવા જેવી સમસ્યાઓ 100% નહીં થાય. તમે કહેશો કે આટલી બધા વખાણ તમે કરો છો, આનો પુરાવો શું છે? તમામ શાસ્ત્રોની અંદર એક મેડિસિનનું નામ છે, એને કહેવામાં આવે છે બાલ ચાતુર્ભદ્ર. અને આપણે જે કંઈ મેડિસિન વાત કરી છે એ મેડિસિનનું નામ જ છે બાલ ચાતુર્ભદ્ર. આ ચારે વસ્તુ નાગરમોથ, કાકડા શીંગી, લીંડી પીપર અને અતિવિષ, આ 4 વસ્તુનું કોમ્બિનેશન થાય છે ત્યારે એને જે મેડિસિન બને છે તેને બાલ ચાતુર્ભદ્ર કહેવામાં આવે છે. આ મેડિસિન તમે ઘરે જ બનાવવાનો આગ્રહ રાખો. તુરંત પ્રશ્ન થાય, બજારમાં પણ રેડીમેડ આ મેડિસિન મળતી હોય છે, એનો ઉપયોગ કરી શકાય? બિલકુલ નથી કરવાનો. કારણ કે આમાંની જે એક મેડિસિન છે જેને આપણે અતિવિષ કહેવામાં આવે છે એ આપણે 15 ગ્રામનું કોમ્બિનેશનની વાત કરી હતી. બાકી 3 વસ્તુ 25-25 ગ્રામ છે, પરંતુ અતિવિષ 15 ગ્રામ છે. આ અતિવિષ
એ ખૂબ મોંઘી મેડિસિન છે. ઘણી બધી ફાર્મસીઓ આ અતિવિષની કળીનો પાવડર છે એ કોસ્ટ ઓફ પ્રોડક્શન ઓછું થાય, ઉત્પાદન ખર્ચ ઘટે એટલા માટે આ અતિવિષની કળીનો પાવડર ઓછા પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે, કારણ કે ખૂબ મોંઘી હોય છે. આપણે કોઈની પર બ્લેમ નથી કરતા, પરંતુ જ્યારે તમે જાતે બનાવશો તો પરફેક્ટ માપ પ્રમાણે બનાવી શકશો. તમે જે મેડિસિન મોંઘી છે એ ઓછી માત્રામાં નાખશો એવું નહીં કરો, અને ઘરે જ્યારે બનાવશો ત્યારે એની શુદ્ધતા વિશે કોઈ પ્રશ્ન ઊભા નહીં થાય. તો પૂરો પ્રયત્ન કરો કે તમે ઘરે જ બનાવવાનો આગ્રહ રાખો. મધના કોમ્બિનેશન સાથે જ એને આપવાનું છે, એટલા માટે તમામ માતા પિતાને વિનંતી કે મધ શુદ્ધ હોવું જોઈએ. ભૂતકાળની અંદર આપણે ઘણા વિડીયોમાં વાત કરી છે શુગર સિરપ વિશે. ચાઇના એક શુગર સિરપ નામનું કેમિકલ બનાવે છે જે મોટા પ્રમાણમાં મધમાં ઉપયોગ કરવામાં આવે છે, અને આ એટલું ઘાતક કેમિકલ છે કે કોઈ લેબોરેટરી પણ પકડી શકતું હોતું નથી. તો પૂરો પ્રયત્ન કરો કે આ મેડિસિનની અંદર જ્યારે મધનું કોમ્બિનેશન કરવાનું છે ત્યારે એ મધ શુદ્ધ જ હોવું જોઈએ. તો ઘરે બનાવવા ઉત્તમ ઔષધની સિરીઝમાં આ પહેલા નંબર ઉપર આપણે વાત કરી હતી હરડેનું. એનો પણ ઘરે બનાવવાનો છે, ઉપયોગ કરવાનો છે. અને બીજા નંબરની મેડિસિન છે જે માત્ર ને માત્ર બાળકો માટે છે, 6 મહિનાથી મોટા, 14 વર્ષથી નાના તમામ બાળકો માટે બાલ ચાતુર્ભદ્ર મેડિસિન ઘરે બનાવો અને જણાવેલા તમામ લાભ બાળકને મળે એવો પૂરો પ્રયત્ન કરો. સૌને જય હિન્દ, વંદે માતરમ.